ગોપીજન વલ્લભ ગિરિવર ધારી. તો આપણા લાસ્ટ આપણું જો ક્લોઝ બુક એસેસમેન્ટ હતું એનું ઇવેલ્યુશન ઓલમોસ્ટ ફાઇનલ સ્ટેજમાં છે. સો મે બી soon we'll share that. આપણે સેશન 4 મંત્ર 4 થી 8 રાઈટ એમાં આપણે હતા. આઈ થિંક 19th સ્લાઇડ સુધી આપણે કવર કર્યું હતું અને દેન ઓનવર્ડ્સ ઇટ વોઝ પેન્ડિંગ. ઓલમોસ્ટ 3 વીક્સનો આપણો ગેપ આવી ગયો આ વખતે, બેક ટુ બેક, ડ્યુ ટુ યાત્રા, ધેન ડ્યુ ટુ દિવાળી, અને તો એના કારણે થોડું ફ્લેશબેક જરૂરી છે. તો શ્રી ઈશોપનિષદ એ એકમાત્ર એવું ઉપનિષદ છે કે જે પ્રભુપાદે સિસ્ટમેટિક સ્ટડી માટે સિલેક્ટ કર્યો છે ભક્તિ શાસ્ત્ર માટે. તો સૌથી મહત્વનો ઉપનિષદ કહી શકાય. અને પ્રભુપાદે એમાં ઘણા બધા રેફરન્સીસ શ્રીમદ ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમના આપીને બહુ જ એનરિચ કર્યું છે એનું જે કન્ટેન્ટ છે એને. તો આપણે બધા એને સારી રીતે અન્ડરસ્ટેન્ડ કરવાનો પ્રયત્ન કરશું. ઘણા બધા શ્લોકો એના એવા છે કે જેનો ભાવાર્થ જે છે એ વાંચવા માત્રથી આપણને આપણા અંદર સુસુપ્ત રહેલું જે એક કૃષ્ણ પ્રેમ અથવા તો ડિટેચમેન્ટ ટુ મટીરિયલ વર્લ્ડ એ જાગૃત થાય છે. સો વી શુડ સ્ટડી ઇટ વેરી સિન્સિયરલી. મંત્ર 4 થી 8માં ભગવાન ને સમજવાનું છે આધ્યાત્મિક દ્રષ્ટિથી, તેનું વર્ણન છે. આપણે ચોથા મંત્રમાં જોયું હતું કે ભગવાન પોતાના ધામમાં રહેવા છતાં ખૂબ ફાસ્ટ છે. ફાસ્ટ એવી રીતે છે, ઇવન મન કરતાં પણ ફાસ્ટ છે. દાખલા તરીકે આપણે અહીંયા બેઠા હોઈએ ને આપણે આપણા નેટિવ પ્લેસમાં કે આપણે દૂરની કોઈ જગ્યાએ આપણા જે પ્રિયજન છે એની પાસે ઘડીમાં પહોંચી જઈએ છીએ આપણા મનથી, જસ્ટ બાય થિંકિંગ કે ભાઈ ભગવાન જે છે એ અહીંયા છે, આપણા જે સ્વજન છે આપણી બાજુમાં છે એવું સોચવા માત્રથી આપણે એની સાથે પહોંચી જઈએ છીએ. તેવી રીતે ભગવાન જે છે એનાથી પણ વધારે ઝડપથી પોતાના ધામમાં હોવા છતાં એ પહોંચી જાય છે એમને જ્યારે પહોંચવું હોય છે ત્યારે. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. યસ, we will definitely do Mangalacharan prayers. Let me start with that. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललितान् श्रीविशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकाकान्त राधाकान्त नमोस्तुते. तप्त काञ्चन गौरांगी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णववृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम की जय. सदगुरुदेव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनिति नामिने. नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाय नगर ग्राम तारिणे. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने. नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे.
Again, quick recap. Okay. Mantra 4. Fame. તો ભગવાન જે છે એ સૌથી ફાસ્ટ છે અને પોતાના ધામથી જલ્દીથી ગમે ત્યાં પહોંચી જાય છે. અને આ જે તથ્ય છે એ આપણને બાંહેધરી આપે છે કે આપણે જ્યારે પણ ભગવાન વિશે વિચારીએ ત્યારે, અને ઇવન આપણે ન વિચારતા હોઈએ ત્યારે પણ કૃષ્ણ જે છે એ ગોડ સ્પીડ કહે છે ને, ઘણી વાર ઇંગ્લિશમાં વર્ડનો ઉપયોગ થાય છે કે વિશ યુ ગોડ સ્પીડ. ગોડ સ્પીડ મીન્સ શું કે સૌથી વધારે આપણા મન કરતાં પણ વધારે ઝડપથી ભગવાન જે છે એ ચલાયમાન છે. આમ તો જોવા જાવ તો ઘણા દૂર છે. આપણે જ્યારે ગોલોકાચાર્ટ જોઈએ છે ત્યારે આપણને રિયલાઇઝ થાય છે કે આપણે તો ક્યાં ભૌતિક જગતમાં 14 ભુવનોમાં આપણે 7મા ભુવનમાં બેઠા છીએ. એની ઉપર 6 ભુવન છે. એની પારથી પાર જાઓ તમે, પછી આધ્યાત્મિક જગતની બોર્ડર લાઈન આપણે ક્રોસ કરીએ, સદાશિવ લોક, અને પછી એના પછી વૈકુંઠ લોક ચાલુ થાય, ને એના પછી ગોલોક વૃંદાવન ને બધું. તો ઇટ ઇઝ ક્વાઇટ ફાર, પણ ભગવાનની પાસે સ્પીડ છે. ભલે ગમે તેટલા દૂર હોય, હી કેન કમ ફાસ્ટ. ચોથા મંત્રમાં બહુ ક્લિયરલી સજેસ્ટ કર્યું હતું કે ભગવાન જેને કહેવાય કે સત્યમ પરમ, આપણને ભાગવતમાં આપણે રોજ જે બોલીએ છીએ સત્યમ પરમ ધીમય, એ કોણ છે? તો કે એ વ્યક્તિ છે. અને બહુ જ ઇમ્પોર્ટન્ટ રૂપત કે છે ચોથા મંત્રમાંથી આપણને ટેકઅવે મળે છે કે ભગવાન વ્યક્તિ છે, વ્યક્તિગત છે. એટલે એમની સાથે આપણે વ્યક્તિગત રીતે કનેક્ટ થઈ શકીએ છીએ. નહીં તો આટલી બધી ડિટેલ આપવાની જરૂર નથી કે ભગવાન આટલા બધા ફાસ્ટ છે, ભગવાન એટલા દૂર રહે છે, એ ભગવાન આવા છે, તેવા છે. બધું આપવાની કોઈ જરૂર નથી. એ બધું આપે છે એટલા માટે કે ભગવાન એક વ્યક્તિ છે. વિષ્ણુ પુરાણનો પણ રેફરન્સ આપે છે કે જેવી રીતે ગરમી અને પ્રકાશ એ કોઈ પણ અગ્નિમાંથી પ્રકટ થાય છે, તેવી રીતે ભગવાન જે છે એમના ધામમાં હોવા છતાં એમની જે શક્તિ જે છે એ આપણને અનુભવાય છે. અગ્નિ દૂર હોય છતાં પણ એનો પ્રકાશ જે છે એ દૂર સુધી અનુભવાય છે. સો ભગવાન ધામમાં હોવા છતાં એમની શક્તિઓ જે છે પ્રત્યેક જગ્યાએ આપણને અનુભવાય છે. ભગવાનની શક્તિઓ કેવી છે? અચિંત્ય છે. ભગવાનની શક્તિઓને અચિંત્ય કીધેલી છે. બ્રહ્મ સંહિતાનો રેફરન્સ આપેલો છે, ગોલોક એવ નિવસતિ અખિલાત્મ ભૂતો. તો ભગવાન ગોવિંદ જે છે એ એમની 64 અલગ અલગ કળાઓને પૂર્ણ રીતે ધરાવે છે, અને પોતાના જે પાર્ષદો છે એમની સાથે એ ત્યાં આગળ વિદ્યમાન છે આધ્યાત્મિક જગતમાં, અને અચિંત્ય શક્તિથી એ ગમે ત્યાં ઉપસ્થિત થઈ શકે છે. એક ભક્ત જે છે એ પોતાનો દ્રઢ વિશ્વાસ અથવા શ્રદ્ધા જે કહો એને કેળવી શકે છે. આનુકૂલ્યસ્ય સંકલ્પ પ્રતિકૂલ્યસ્ય વર્જનમ રક્ષિષ્યતિ વિશ્વાસો ગોપ્તૃત્વે વર્ણમ તથા આત્મનિક્ષેપ કાર્પણ્યે ષડવિધ શરણાગતિ. એકચ્યુઅલી આ બહુ જ ઇમ્પોર્ટન્ટ રેફરન્સ છે. અને શરણાગતિના 6 લક્ષણો ને કેળવવાથી વ્યક્તિ જે છે દ્રઢ શ્રદ્ધાને કેળવી શકે છે. દાખલા તરીકે કૃષ્ણના જે મિત્રો હતા, ગોપબાળો, એ ગોપબાળોને ભગવાનમાં આવી રીતે શ્રદ્ધા હતી. સો એ શ્રદ્ધાની કેળવણી શરણાગતિના 6 લક્ષણોથી થાય છે. આપણે આ 6 લક્ષણોને લર્ન બાય હાર્ટ કરી નાખવા જોઈએ, અને ઇટ શુડ બી લર્ન બાય હાર્ટ. એકદમ તૈયાર અડધી રાતે ઉઠાડીને પૂછે તો આપણને ખબર હોવી જોઈએ કે શરણાગતિના 6 લક્ષણો કયા કયા છે. ભગવદ્ ગીતા 18.65 આઈ થિંક, એમાં પણ પરપટમાં પ્રભુપાદે શરણાગતિના 6 લક્ષણો વિશે ખાસ કીધું છે. નેક્ટર ઓફ ડિવોશન ઓલ્સો મેન્શન્સ 6 સિમ્ટમ્સ ઓફ સરેન્ડર. બહુ જરૂરી છે. જે અનુકૂળ હોય તેનો સ્વીકાર કરવો, પ્રતિકૂળ હોય એનો ત્યાગ કરવો, અને એવો દ્રઢ વિશ્વાસ હોવો કે કૃષ્ણ જરૂર મારું રક્ષણ કરશે, અને ભગવાન મારા પાલક છે તેઓ સ્વીકાર થવો, કે એ જ મને મેન્ટેન કરે છે તેવો સ્વીકાર થવો, અને ખૂબ નમ્રતાથી ભગવાનને સમર્પણ થવું. આ જે છે એ શરણાગતિના સદલક્ષણો છે. આપણે એ પણ ચર્ચા કરી હતી કે ભગવાન જે છે એ બધું જ છે, તો પછી આપણને શું સ્વતંત્રતા છે? એક જીવને શું સ્વતંત્રતા છે? એનું ક્લાસ ડિસ્કશન થયું હતું. તો શ્રી ઇસોપનિષદ જે છે આપણને વોર્નિંગ આપે છે કે આપણને ભગવાને જે અહીંયા આગળ રોલ પ્લે કરવા માટે આપ્યો છે તે આપણે બહુ સારી રીતે કરવો જોઈએ. અને એનો મતલબ એ નથી કે આપણે સંપૂર્ણ રીતે સ્વતંત્ર છીએ. આપણે ભગવાનના પાર્ટ અને પાર્સલ છીએ, અને ભગવાનના જે
ઉદ્દેશ્ય છે કે બધા જીવોને પોતાના ધામમાં પાછા લાવવા, એમાં આપણે બહુ જ ઉત્સાહપૂર્વક ભાગ લેવો જોઈએ. દાખલા તરીકે ગુરુ મહારાજને કોઈએ પ્રશ્ન કર્યો હતો કે ભાઈ તમે આટલા બધા લોકોને દીક્ષા આપો છો તો એ બધાના કર્મો તમારે લેવા પડે અને તમારું શરીર ઓલરેડી ખૂબ જ જેને કહેવાય કે ફ્રેજાઇલ છે, તો તમે શું કામ લો છો? અને બીજું એ કે અમને પોતાને એવું થાય છે કે ખરેખર અમારે દીક્ષા લેવી જોઈએ કે નહીં. તો ગુરુ મહારાજે કેવો સરસ જવાબ આપ્યો હતો કે તમારે વિચારવાની કોઈ જરૂર નથી, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હું અહીંયા આવ્યો છું શા માટે? અને એમને બહુ ક્લિયર છે કે હું ભગવાનના ઇનિશિયેટિવ, ભગવાનનું જે આ કામ છે એમાં હું મદદ કરવાની મારી ફરજ છે. મને જે શરીર, મને જે શક્તિ આપવામાં આવી છે, મને જે સમય આપવામાં આવ્યો છે, કે પૂરેપૂરો મારે ભગવાનના મિશનને એસ્ટાબ્લિશ કરવા માટે અને આગળ વધારવા માટે મારે ઉપયોગ કરવાનો છે. એટલે હી ઇઝ રેડી ટુ ટેક, અને અન્ડરસ્ટેન્ડ ધીસ વેરી મચ. એટલે એના પછી ફર્ધર એમના દ્વારા જે કોઈ પણ લોકો પ્રોત્સાહિત થાય, દાખલા તરીકે હિસગેસ નામા નિષ્ઠા પ્રભુ, તો હી ઇઝ ઓલ્સો વેરી ક્લિયર કે એમને શું કરવાનું છે, તો કે ભગવાનના મિશનમાં, એમના ઇનિશિયેટિવમાં ભાગ લેવાનો છે તન મન ધનથી. ઘણા બધા લોકો એવા નથી કે જે પોતાનું સર્વસ્વ લૂંટાવી દે. દાખલા તરીકે ફોર્ડ કંપનીના માલિક અમરીશ પ્રભુ, એને પોતાનું જીવન, પોતાનો સમય, પોતાનું ધન બધું જ જે છે એ પ્રભુપાદના મિશન માટે એમને ન્યોછાવર કર્યું. અલ્ટિમેટલી હી નોઝ પ્રભુપાદનું મિશન ઇઝ નથિંગ બટ ધ ઇનિશિયેટિવ ઓફ ધ લોર્ડ. ભગવાનનું પોતાનું ઇનિશિયેટિવ છે, ચૈતન્ય મહાપ્રભુનું ઇનિશિયેટિવ છે. તો આપણે એમાં જરૂર ભાગ લેવો જોઈએ. તન મન ધનથી જે કંઈ પણ સમય હોય, શક્તિ હોય, તેનો ઉપયોગ ભગવત ભક્તિ ફેલાવવા માટે કરવો જોઈએ. આગળ જતા જે શ્લોક આવે છે 9 થી 9, 10, 11 એવી શ્લોકોમાં તો બહુ જ ક્લિયરલી આપેલું છે કે અધરવાઇઝ જે કંઈ પણ આપણે કરી રહ્યા છીએ દેટ શુડ બી મિનિમાઇઝડ, અને આપણે જે કૃષ્ણ કોન્શિયસનેસ માટે કરીએ એને મેક્સિમાઇઝ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. હવે ભગવાન કેવા છે? તદે જતી તન્ને જતી તદ્દૂરે તદ સમીપ તદવંતી, કે તદંતર અસ્ય સર્વસ્ય તદ સર્વસ્યસ્ય બાહ્યતો. એટલે કે ભગવાન જે છે એ ચાલતા નથી પણ ચાલે છે. ભગવાન છે દૂર છે પણ બહુ નજીક છે. એ બધાની અંદર છે અને છતાંય બધાની બહાર છે. એટલે બહુ જ કોન્ટ્રાડિક્શન લાગે. અને આપણે આ કોન્ટ્રાડિક્શનને બહુ સરસ રીતે ડિટેલમાં ચર્ચા કરી હતી કે લાઈક મૂર્તિના સ્વરૂપમાં જુઓ તો ભગવાન સ્થિર છે, પરંતુ ભગવાન જે છે એ ગમે ત્યાં મનથી પણ વધારે ગોડ સ્પીડ કે છે એનાથી એ પહોંચી જાય છે. તો આપણે સાક્ષી ગોપાલવાળી ઘટનાની પણ ચર્ચા થઈ હતી કે કૃષ્ણ જે છે એ આ રીતે કોન્ટ્રાડિક્શનમાં છે, અને આપણે એ કોન્ટ્રાડિક્શનને સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. આર્ચા વિગ્રહ જે છે એ લોકો સમજે છે કે ભગવાનનું સ્વરૂપ નથી. એ લોકો સમજે છે કે સ્થૂળ વસ્તુ છે, પથ્થર છે, મેટલ છે કે લાકડું છે, પણ એવું એકચ્યુઅલી છે નહીં. સો ભગવાન શા માટે આર્ચા વિગ્રહના સ્વરૂપમાં પ્રવેશે છે, આપણે આગળનું જે સેશન છે એમાં પણ વધારે ડિટેલમાં જોઈશું. ખૂબ દૂર હોવા છતાં પણ એ ખૂબ નજીક છે, કારણ કે ગોલોકધામ આમ તો જુઓ તો બહુ દૂર છે, પરંતુ આપણે જ્યારે પણ અનુભવ કરવા માટે પ્રાર્થના કરીએ તો ભગવાનની ઉપસ્થિતિનો આપણને અનુભવ થાય છે. આપણે જ્યારે ભોગ લગાવીએ છીએ ત્યારે ભગવાન જરૂર એને ગ્રહણ કરે છે. એટલે ઘણા દૂર હોવા છતાં ભગવાન એને ગ્રહણ કરે છે. તો કેવી રીતે ગ્રહણ કરે છે? તો કે ભગવાન જે છે પોતાના આર્ચા વિગ્રહ દ્વારા ગ્રહણ કરે છે. ભગવાન પોતાની અચિંત્ય શક્તિ દ્વારા એને ગ્રહણ કરે છે. દૂર દૂર હોવા છતાં આવીને ગ્રહણ કરે છે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ, ભગવાને ભગવદ્ ગીતામાં કીધું છે તે રીતે. સો ભગવાન જે છે આ રીતે સર્વત્ર આવેલા છે. આપણે ક્યાંય પણ જઈએ, આપણા ઘરે ના હોઈએ અને બહાર હોઈએ છતાં પણ જ્યારે આપણે ભગવાન ધરાવીએ છીએ તો ભગવાન જરૂર ગ્રહણ કરે છે. 6 અને 7 મંત્ર એમાં ફર્ધર આપણે જોયું હતું કે વ્યક્તિ જે છે એ સિસ્ટમેટિકલી દરેક વસ્તુને જ્યારે ભગવાનના સંબંધમાં સમજે છે ત્યારે એ દરેક વસ્તુને, દરેક જીવને ભગવાનના અંશ તરીકે જુએ છે. અને એના કારણે કોઈ વ્યક્તિ, વસ્તુ કે ઘટનાને એ દ્વેષ કરતો નથી. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પાર્ટ સમજવા માટે, કારણ કે આપણે જ્યારે રેગ્યુલર ડે ટુ ડે લાઈફમાં હોઈએ ત્યારે આપણે લાઇક ડિસલાઇક ડેવલપ કરીએ છીએ. કઈ વસ્તુ ગમે, કઈ વસ્તુ ના ગમે. પણ વી હેવ ટુ બી વેરી ક્લિયર કે જ્યારે આપણે દરેક જીવને ભગવાનના રેફરન્સમાં જોઈએ, આગળના શ્લોકોમાં આવશે કે 84 લાખ યોની છે, પણ 84 લાખ યોની જે છે એને જ્યારે આપણે ભગવાનના રેફરન્સમાં જોઈએ છે કે બધા જ જીવો જે છે ભગવાનના સેવકો છે, ત્યારે આપણે એને કોઈ જીવ પ્રત્યે દોષ થતો નથી. ઇનફેક્ટ આપણે જે મિત્ર અને શત્રુનો જે આપણો રેગ્યુલર પોઈન્ટ ઓફ વ્યૂ હોય છે એને પણ આપણે અતિક્રમી જઈએ છીએ, નહીં તો એને અતિક્રમવું બહુ અઘરું છે. એટલે દરેક જીવમાં ભગવાનનો એક અંશ અથવા તો સ્પિરિચ્યુઅલ સ્પાર્ક અથવા તો તણખો જોવો એ જ સાચી રીતે આ જગતને જોવા બરાબર છે. ઈસોપનિષદ આપણને એડવાઇસ શું કરે છે કે જે ભક્ત બનવાનો પ્રયત્ન કરતો હોય
એને દરેક વ્યક્તિના કે દરેક જીવના હૃદયમાં ભગવાનને જોવા જોઈએ. જેવી રીતે ભગવદ્ ગીતામાં ભગવાને બીજા અધ્યાયમાં જ અર્જુનને કહી દીધું હતું, એવી રીતે. અને એના કારણે દરેક જીવને ભગવાનના શાશ્વત સેવક તરીકે સમજી શકશે. અને એટલે એકત્વમ, વનનેસ થશે. વનનેસ કેવી રીતે થાય? દાખલા તરીકે લોકોએ અત્યારે તો બધાને પોતપોતાના વાડામાં બાંધી લેતા છે. દાખલા તરીકે હું મનુષ્ય છું, પેલા પ્રાણીઓ છે, પેલા પક્ષીઓ છે, એટલે એક વાડો થઈ ગયો ને, જીવોની કક્ષાનો વાડો થઈ ગયો. જળચર છે, સ્થળ છે. એનાથી ફર્ધર આગળ આવે તો કે હું પુરુષ છું, પેલી સ્ત્રીઓ છે. એનાથી વધારે આગળ આવે તો કે ભાઈ હું તો ફલાણી ફલાણી જાતિનું છું, આ ફલાણી ફલાણી જાતિના છે. એનાથી વધારે આગળ આવે તો કે આ જે છે મારા નજીકના છે અને આ મારા દૂરના છે, લોહીનો સંબંધ ને એના સિવાયના સગાઓ. એનાથી વધારે આગળ આવે તો કે મે બી આ નેબર છે, પડોશી છે ને આ પડોશી નથી, અથવા તો આ મારા ગુજરાતી છે, અથવા આ મારા રાજ્યના છે, આ મારા દેશના છે, આ ભારતીય છે. એવી રીતે વ્યક્તિ જે છે અનેક પ્રકારના વાડાઓ જે છે બનાવે છે અને પોતાની જાતને બાંધે છે એમાં. અને એના કારણે એને કોઈને કોઈ જીવો પ્રત્યે કાં તો ભયબંધી એને લાગે છે અને કાં તો એને દુશ્મનાવટ લાગે છે. ઉપર કે છે although there is a relationship of master and servant, both and master and servant are one because of their spiritual identity. આ બહુ મહત્વનું છે સમજવું. એકચ્યુઅલી પ્રહલાદ મહારાજ જ્યારે ભાગવતમમાં આવે છે 7.5.12 પરપટની વાત છે કે જ્યારે હિરણ્યકશિપુ પ્રહલાદ મહારાજને પૂછે છે કે તું તો આટલો નાનો બાળક છે અને તને આવું ખોટું ખોટું કોને શીખવાડી દીધું? એને સ્વાભાવિક છે, તને પોતાને તો ખબર પડે નહીં. પ્રહલાદ મહારાજ જ્યારે 5 વર્ષના હતા ત્યારની વાત છે. તો એમને જ્યારે ભગવાનના નામ વિશે, ભક્તિ વિશે વાત કરી તો હિરણ્યકશિપુ ચોંકી ગયો. એકચ્યુઅલી વિષ્ણુને હિરણ્યકશિપુ એમના વંશનો દુશ્મન ગણતો હતો, કારણ કે ભગવાને એના ભાઈ જે છે હિરણ્યાક્ષ, એનો વધ કર્યો હતો. એટલે એ દાખલા તરીકે એક કુટુંબમાં એક વ્યક્તિનો વધ અથવા તો એનું ખૂન કોઈએ કર્યું હોય બીજા કુટુંબની વ્યક્તિએ, તો એ કુટુંબ બીજા કુટુંબને હંમેશા પોતાના શત્રુ માને. સ્વાભાવિક છે, આપણા ભૌતિક જગતમાં તો એવું જ બને. એટલે હિરણ્યકશિપુ એવું એક્સપેક્ટ કરતો હતો કે પ્રહલાદ મહારાજ પણ ભગવાન વિષ્ણુને પોતાના શત્રુ માને. એના બદલે પ્રહલાદ મહારાજ છે તો શત્રુ ના થઈ ગયા, એ તો ભગવાનનું જ નામ લે કરે છે. એટલે હિરણ્યકશિપુ એને પૂછે છે કે તને આવું ક્યાંથી કોને શીખવાડ્યું? આવી દુર્બુદ્ધિ તારી ક્યાંથી આવી? અથવા તો તું આવું કેવી રીતે ખોટું ખોટું ભણી ગયો અથવા શીખી ગયો? તો પ્રહલાદ મહારાજ બહુ સરસ કહે છે કે એકચ્યુઅલી હું ખોટા રસ્તે નથી અથવા તો મારી દુર્બુદ્ધિ નથી, પણ જે લોકો આવું નથી સમજતા એ બધાની દુર્બુદ્ધિ છે, પહેલી વાત. બીજી વાત એવું કહે છે કે જે ભગવાનના ભક્તો હોય છે એમના માટે કોઈ જ વ્યક્તિ શત્રુ કે મિત્ર હોતો નથી. એમના માટે બધા જ જીવો છે ભગવાનના શાશ્વત સેવકો છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. અને એના કારણે પ્રત્યેક જીવ જે છે ભગવાનનો ભક્ત એવું જ્યારે વ્યક્તિ અનુભવે ત્યારે એક એકત્વ સ્થપાય છે. એકત્વ કેવું એકત્વ? કે આપણા આ બધા જ જીવો છે ભગવાનના શાશ્વત સેવકો છે, ઇન્ક્લુડિંગ પ્રાણીઓ, પક્ષીઓ, બધા જ. અને એ એકત્વને આ શ્લોકમાં પ્રભુપાદ વધારે છણાવટ કરીને સમજાવવા માંગે છે કે બધા જ જીવો જે છે એ ભગવાનના સેવકો છે. એટલે નહીં ભારતીય કે નહીં વિદેશી, નહીં રાક્ષસો કે નહીં દેવો, નહીં મનુષ્ય કે નહીં પ્રાણીઓ, નહીં પુરુષ કે નહીં સ્ત્રી, એવરીબડી ઇઝ એવું કહે છે કે સર્વન્ટ ઓફ ગોડ. એટલે એકત્વ થઈ ગયું ને, એમને એક જ છત્રીની અંદર બધાને લાવી દીધા, ભગવાનના સેવકો. અને ફર્ધર અહીંયા આગળ શું કહે છે? ભગવાનના સેવકો પણ ભગવાનનો અંશ હોવાના કારણે આમ જોવા જાવ તો અંશથી પણ એક જ કહેવાય ને. જેવી રીતે પિતા પુત્ર, તો એવું ગણે કે ભાઈ વન એન્ડ ઓનલી વન. પુત્ર આવે તો કે ભાઈ પિતાનું પ્રતિનિધિત્વ કરે છે, એવી રીતે. તો બહુ જ ઇમ્પોર્ટન્ટલી અહીંયા આગળ પ્રભુપાદ સમજાવવા માંગે છે કે પ્રહલાદ મહારાજ જે છે એ આ એકત્વને જોઈ શકે છે. આખો સમાજ, આપણે આગળ પણ જોયું હતું કે આખો સમાજ જે છે એમાં પોલિટિક્સ કેવી રીતે ફેલાયેલું છે. લાઈક રાષ્ટ્ર વચ્ચે એક રાષ્ટ્રનો નેતા હોય એ વિચારે કે પેલું રાષ્ટ્ર છે અમારું ફેવરેબલ રાષ્ટ્ર છે અને પેલું રાષ્ટ્ર જે છે અમારું ઓપોઝિંગ રાષ્ટ્ર છે, રાઈટ. ચાઇના અને પાકિસ્તાનની આ પોઝિશન છે, રશિયા યુએસએની આ પોઝિશન છે, રાઈટ. એવી જ રીતે સમાજમાં પણ લાઈક સોસાયટી હોય તો કે આ જે છે અમારા નજીકના છે, આ અમારા વિરોધી છે. દરેક જગ્યાએ ક્લાસમાં વિદ્યાર્થીઓ ભણતા હોય તો કે આટલા અમારા ફ્રેન્ડ છે, આટલા અમારા કમ્પિટિંગ ગ્રુપના છે, રાઈટ. ઇવન બિઝનેસમાં પણ બધી જ જગ્યાએ
આ જે જેને કહેવાય કે નજીકના અને દૂરના અથવા તો કોમ્પિટિશન કરવા વાળા અને સાથે રહેવા વાળા એવો જે રીતે ભેદ પડે છે, એ ભેદ શેના કારણે પડે છે? પ્રભુપાદ કહે છે એ ભેદ એટલા માટે પડે છે કારણ કે લોકો જે છે એ પોતાના સાચા સ્વરૂપને સમજતા નથી. આપણું સાચું સ્વરૂપ શું છે? જીવેર સ્વરૂપ હોય કૃષ્ણેર નિત્યદાસ. નિત્યદાસ. તો એ આપણે સમજીએ અને બીજાને પણ એ જ દ્રષ્ટિથી જોઈએ, ત્યારે આપણી સ્પિરિચ્યુઅલ આઈડેન્ટિટી આપણે સમજી શકીએ અને બીજાની સ્પિરિચ્યુઅલ આઈડેન્ટિટી પણ આપણે સમજી શકીએ. એટલે પ્રભુપાદ કહે છે ધ કોન્સેપ્શન ઓફ એકત્વમ ફોર વૈષ્ણવા ઇઝ ડિફરન્ટ ફ્રોમ ધેટ ઓફ માયાવાદી. માયાવાદીનું એકત્વમ જે છે એ કેવું હોય છે? એ પોતાના સ્વાર્થ માટે, ઇન્દ્રિય તૃપ્તિ માટે વાડા કરવામાં આવે છે. મોટે ભાગે એ લોકો શું કરે? ગોળ નાના નાના એ બનાવે કે અમે આટલા ભાગમાં આર્થિક વિકાસ કરી લઈએ, આટલા લોકોને આગળ લઈ જઈએ, અથવા તો આટલાનું ભલું કરી દઈએ, બધાનું તો ના થાય, હવે બીજાના ભોગે આટલાનું ભલું થાય, એવું બધું ઘણું બધું થતું હોય તો એને માયાવાદ પ્રભુપાદ કહે છે. જ્યારે ભક્ત જે છે એ પોતાની વિશાળ વિચારધારાને કારણે એ આ ખ્યાલને અતિક્રમી જાય છે. પ્રભુપાદ જ્યારે અમેરિકામાં હતા ત્યારે એમને પત્રકાર પૂછે છે કે તમે તો બધાને કન્વર્ટ કરવા આવ્યા છો અને તમે બધાને હિન્દુ બનાવી રહ્યા છો. પ્રભુપાદ કહે છે નહીં, એવું નથી. એકચ્યુઅલી કૃષ્ણ કોન્શિયસનેસ ઇઝ ફાર બિયોન્ડ એની રિલિજન. કોઈ પણ ધર્મ કરતા પરે છે. કારણ કે ધર્મો જે છે એ પોતપોતાના વાડામાં બંધાયેલા છે કે ક્રિશ્ચિયન લોકો કહે છે અમે ક્રિશ્ચિયન છીએ, હિન્દુ લોકો કે અમે હિન્દુ છીએ, મુસલમાન કહે છે અમે મુસલમાન છીએ. પણ કે કૃષ્ણ જે છે એ કૃષ્ણ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ છે, એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, એ બધાના ભગવાન છે. એ કોઈ કૃષ્ણ કોન્શિયસનેસ એ કોઈ ધર્મ નથી એવું કહે છે, રાઈટ. અને એટલા માટે હું એમને સાચા ભગવાનની ઓળખ આપી રહ્યો છું કે સાચા ભગવાન કોણ છે. બાકી એ પોતાની પ્રોસેસ ફોલો કરતા કરતા પણ આ ભગવાનને પહોંચી શકે છે. ઓનલી થિંગ કે ઇમ્પોર્ટન્ટ હોવું જોઈએ કે ભાઈ કૃષ્ણ ભગવાન છે એવી એક ખાતરી હોવી જોઈએ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પ્રભુપાદ કહે છે. એટલે કે હિન્દુઇઝમ જે એવું કહે છે કે અમે હિન્દુઇઝમનો પ્રચાર કરીએ છીએ, આઈ ડુ નોટ એગ્રી ટુ દેટ હી સેઝ. કારણ કે એમાં પણ ઘણા બધા, અગર જો ઇઝમમાં જાય, ધર્મમાં જાય તો એમાં ઘણા બધા ફાંટા છે. ઇવન ઘણા બધા લોકો એવા છે કે જે કોઈ રીતે પોતાને અપગ્રેડ કરતા નથી. સમજો કે કોઈ કે મેં કન્વર્ટ કરી નાખ્યા, ફલાણા આ ધર્મોમાંથી આ ધર્મમાં કન્વર્ટ થઈ ગયા. તો પ્રભુપાદ કહે છે આ કન્વર્ટ થયા પછી પણ જો એમના જીવનમાં કોઈ પરિવર્તન ના આવે તો શું કરવાનું? કે કન્વર્ટ થઈ ગયા એનાથી તમે મોટો પોતાની છાતી કૂટી લો એનો શું મતલબ? કે વ્યક્તિ પોતે હજી પણ વ્યભિચાર કરતો હોય, વ્યક્તિ પોતે હજી પણ નશો કરતો હોય, હજી પણ જુગાર રમતો હોય, હજી પણ માંસ ભક્ષણ કરતો હોય, તો દેર ઇઝ નો મિનિંગ. તમે આને કોઈ પણ ધર્મમાંથી કોઈ પણ ધર્મમાં લાવીને પોતાની છાતીને મોટી કરો તો એનો કોઈ મતલબ નથી. ઈ સેઝ, રાઈટ. ઇટ્સ મેઇન થિંગ કે તમે ભગવાનની નજીક લાવો છો, એના જીવનમાં આ બધા પરિવર્તન આવે છે, ધેન યુ આર એચિવિંગ ધ રાઇટ થિંગ. એટલે એકત્વમ એ લેવલ પર લાવવાની પ્રભુપાદ વાત કરે છે. બહુ સરસ પરપટ છે, લાંબા પરપટ છે. શ્લોકના બધાને વિનંતી છે કે આ ભાવાર્થ ચોક્કસ વાંચશો. બુક રીડિંગ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ પર્સનલી વોન્ટ્સ ટુ પ્રોપાગેટ. આપણે બધા આ બધા ક્લાસીસ ચલાવીને અલ્ટિમેટલી શું એચીવ કરવા માંગીએ છીએ? પ્રભુપાદના બુક્સનું રીડિંગ. હે ને? અહીંયા આગળ વન્સ અગેન સેમ મંત્ર 6 ના ભાવાર્થમાં કહે છે કે એક કુટુંબમાં બધા જ સભ્યો જે છે એ એક હોય છે અને એમનો બધાનું જે ઇન્ટરેસ્ટ અથવા તો એમના બધાનું હિત પણ એક જ હોય છે, અથવા તો એક રાષ્ટ્ર છે એ આખા રાષ્ટ્રનું હિત પણ એક જ હોય છે. ભલે એમાં ઘણા બધા કુટુંબના સભ્યો અલગ અલગ હોય અથવા રાષ્ટ્રના અનેક અલગ અલગ સિટીઝન હોય, નાગરિકો હોય, છતાં પણ એનું હિત એક જ હોય છે. એ જ રીતે જેવી રીતે બધા જ જીવો જે છે એ ભગવાનના વિશાળ કુટુંબના સભ્યો છે. વસુધૈવ કુટુંબકમ એ કીધું છે, એનો અર્થ શું છે? આખું વિશ્વ કુટુંબ છે એનો મતલબ શું છે? કોનું કુટુંબ છે? દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. દરેક કુટુંબનો વડલો હોય ને, તો આ વસુધૈવ કુટુંબકમ આખા વિશ્વનું કુટુંબ છે, એનો વડલો કોણ છે? એનો વડલો છે ભગવાન શ્રી કૃષ્ણ. અને એટલા માટે બધાનું હિત એક જ છે. અને બધાનું હિત શેમાં છે? તો કે ભગવાનની સેવા કરવામાં છે. આઠમા મંત્રમાં પ્રભુપાદ ફર્ધર એક્સપ્લેન કરે છે કે વ્યક્તિ જે છે એને ખબર હોવી જોઈએ કે બધા કરતા મહાન જે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. અને એ કેવા છે તેમના લક્ષણો વિશે આપેલું છે. એમનું ભૌતિક શરીર નથી, એ સર્વવ્યાપી છે. કોઈ પણ પ્રકારના જેને કહેવાય ને કે કલ્મશથી એ દૂર છે.
એમને કોઈ કલ્મશ સ્પર્શ નથી કરી શકતું. એમના શરીરમાં નાડીઓ નથી. આપણા શરીરમાં નાડીઓ, ધમની, શિરાઓ હોય છે. એમના શરીરમાં એવું બધું હોતું નથી. એ શુદ્ધ છે, અનકોન્ટામિનેટેડ, એટલે એમને કશું જ કોન્ટામિનેશન સ્પર્શ નથી કરી શકતું. અને પોતે સેલ્ફ સફિશિયન્ટ છે. પોતાના ઉપર જેને કહે છે ને સ્વરાટ એટલે કે સર્વશક્તિમાન છે અને પોતાના ઉપર જ આધારિત છે. એમને બીજા કોઈની ઉપર આધાર રાખવો પડતો નથી. આપણે શરીર ટકાવવા માટે હવા, પાણી, ખોરાક ઉપર આધાર રાખવો પડે છે. એમને એવું કોઈ આધાર રાખવાની જરૂર નથી. અપાપ વિદ્ધમ, આ શબ્દ પણ બહુ મહત્વનો છે. એટલીસ્ટ બ્રહ્મ મધ્વ ગૌડી સંપ્રદાયમાં જ્યારે આપણે દાખલ થઈએ તો આપણને ખ્યાલ છે. બ્રહ્મ મધ્વ ગૌડી સંપ્રદાયમાં આચાર્યોએ શ્રેષ્ઠ સેવા કોની કહેલી છે? શ્રી કૃષ્ણની શ્રેષ્ઠ સેવા કોણ કરે છે? અથવા સૌથી શ્રેષ્ઠ ભક્તો કોણ છે? રાધારાની ગોપીઓ. ગોપીઓ છે, રાઈટ. તો ગોપીઓના સંબંધને સાચી રીતે બ્રહ્મ મધ્વ ગૌડી સંપ્રદાયના એંગલથી સમજવો બહુ જરૂરી છે. અને વોટ ઇઝ ધેટ બ્રહ્મ એંગલ? તો પ્રભુપાદે અહીંયા આગળ 8મા મંત્રમાં એને એક્સપ્લેન કરેલો છે કે ભગવાન જે છે એને કંઈ પણ દૂષિત કરી શકતું નથી. અને કોઈ પણ પાપી પ્રક્રિયાઓ એમને ટચ કરી શકતી નથી. અને આપણા જે નીતિ નિયમો છે એ નિયમો કૃષ્ણને બાંધતા નથી. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણા નીતિ નિયમોમાં ઘણું બધું આવે છે, પણ આપણી દ્રષ્ટિ અશુદ્ધ છે. એના કારણે આપણને એવું લાગે કે કૃષ્ણ નીતિ નિયમોને તોડે છે. દાખલા તરીકે ચોરી ના કરવી જોઈએ, પણ કૃષ્ણને તો ચોર કીધા છે, માખણ ચોર કીધા છે, રાઈટ. રણમાંથી નાસી ના જવું જોઈએ, પણ કૃષ્ણને તો રણ છોડ કીધા છે. વ્યભિચાર ન કરવો જોઈએ, પણ કૃષ્ણ જે છે એ ઘણી બધી ગોપીઓ સાથે જેને કહેવાય કે સંગ કરે છે. સો પ્રભુપાદ સમજાવે છે કે આપણા માટે આ બધા ઘણા બધા નીતિ નિયમો હોઈ શકે છે. અને ઘણીવાર જે ઓછી બુદ્ધિવાળા લોકો જે છે એ લોકો કૃષ્ણને ક્રિટિસાઇઝ કરતા હોય છે કે એ કેવી રીતે આટલી બધી ગોપીઓ, યંગ ગર્લ્સ પ્રભુપાદ કહે છે, એની સાથે કેવી રીતે સંબંધ રાખી શકે? અને એ તો બીજા વ્યક્તિઓની પત્ની હતી, તો એની સાથે કેવી રીતે સંબંધ કરી શકે? તો પ્રભુપાદ કહે છે કે એનો જવાબ એ છે કે કૃષ્ણ દૂષિત થઈ શકતા નથી. એના બદલે ઊંધું એ છે કે કૃષ્ણના સંપર્કમાં જે કંઈ પણ આવે છે તે દૂષણથી મુક્ત થઈ જાય છે. અપાપ વિદ્ધમ. અને કૃષ્ણના સંપર્કમાં જે કંઈ પણ આવે છે એ પોતે શુદ્ધ થઈ જાય છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. જેણે લોકોએ કૃષ્ણ બુક વાંચી હોય એમાં કુબ્જાવાળું ચેપ્ટર આવે છે, રાઈટ. ભાગવતમમાં પણ 10મ સ્કંદમાં આવે છે. કુબ્જા જે છે એ ખૂબ જ જેને કહેવાય કે લસ્ટ સાથે એ કૃષ્ણને, કામ સાથે કૃષ્ણનો એપ્રોચ કરે છે. પણ જેવા કૃષ્ણને કોન્ટેક્ટ થાય છે તુરંત જ એનું અપગ્રેડેશન થઈ જાય છે. અને અપગ્રેડેશન મીન્સ કે બધું જ લસ્ટ જે છે એનો નાશ થઈ જાય છે. સો કૃષ્ણ એ સૌથી વધારે પવિત્ર કરનારા છે. જેવી રીતે અહીંયા દાખલો પ્રભુપાદ આપે છે કે સૂર્ય જે છે એ બહુ જ ગંધાતું દૂષિત જગ્યા હોય ત્યાં આગળથી પણ જે ભેજ હોય, જે પાણી હોય એને શોષી લે છે. અને છતાંય સૂર્ય પોતે કેટલો પવિત્ર રહે છે. ગમે તેટલી દુર્ગંધિત જગ્યા હોય પણ સૂર્યના તડકા માત્રથી, એના પ્રકાશ માત્રથી બધું સ્ટરલાઇઝ થઈ જાય છે. સ્ટરલાઇઝ થવું એટલે કે ચોખ્ખું અથવા શુદ્ધ અથવા પવિત્ર થઈ જાય છે, અથવા તો એની જે ફર્મેન્ટેશન પ્રોસેસ હોય છે નાશ પામે છે, એ થઈ જાય છે. સો વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે ભગવાન જે છે એ ખૂબ પવિત્ર છે અને એમના સંપર્કમાં જે કંઈ પણ આવે છે બધું પવિત્ર થઈ જાય છે. અને કાંઈ પણ વસ્તુ ભગવાનને અપવિત્ર કરી શકતી નથી. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. સૌથી પવિત્ર છે અને કોઈ પણ વસ્તુ, ઘટના, વ્યક્તિ એમને અપવિત્ર કરી શકતી નથી. શુદ્ધમ અને અપાપ વિદ્ધમ, આ બે શબ્દો આ શ્લોકના સૌથી મહત્વના શબ્દો છે. અને પ્રભુપાદ ટાઈમ એને લગાવીને આગળ પણ આપણને સમજાવશે કે ધો કૃષ્ણ જે છે એ આપણને, જો વ્યક્તિ જે છે એને આચાર્યોના સમજાવવા પ્રમાણે ન સમજે તો એને મિસઅન્ડરસ્ટેન્ડ કરી શકે છે, એને ગલતફહેમી કરી શકે છે અને ભગવાનને સામાન્ય વ્યક્તિ સમજી શકે છે. ભગવાનના સંપર્કમાં જે કોઈ પણ આવે, પ્રભુપાદ આમાં રેફરન્સ અપિચેત્સુ દુરાચારો ભજતે મામ અનન્ય પાક, એ શ્લોકનો પણ રેફરન્સ આપે છે. પ્રભુપાદ કહે છે ગમે તેટલો દુરાચારી વ્યક્તિ હોય છતાં ભગવાનના સંપર્કમાં આવશે તો એ શુદ્ધ થઈ જશે. એવી જ રીતે ગુરુ મહારાજ જે છે, ગુરુ મહારાજ ને
માયાપુરના પ્રમુખ પૂજારી, હેડ પૂજારી હોય છે દરેક ઇસ્કોન ટેમ્પલમાં, અને બીજા ઘણા બધા પૂજારી હોય અને એની ઉપર હેડ પૂજારી હોય. દાખલા તરીકે મોટા ટેમ્પલ હોય તો એમાં 100-150 પૂજારી હોઈ શકે. 100-150 પૂજારી? હા, જેટલા વિગ્રહ હોય દરેક વિગ્રહના દરેક સમયના 3-3, 4-4 પૂજારી હોય, રાઈટ. દરેક સમયના, સવાર, બપોર, સાંજના, ત્રણેય સમયના, આરતી વખતના અલગ, આરતી સિવાયના અલગ, રાઈટ. એટલે બિગ ટેમ્પલ સેઝ લાઈક 50 એક્ટિવ પૂજારી ને 50 પ્રોબેશન, અથવા તો જેને કહેવાય ને કે બેન્ચ ઉપર છે, ગમે ત્યારે ફ્રી હોય તો આવી જાય. જેવી રીતે પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુ કહેતા હતા કે વી શુડ હેવ ટીચર્સ, લાઈક 200 ટીચર્સ આર રેડી ડુઈંગ સેવા, પ્રીચિંગ કરતા હોય. બીજા 200 ટીચર સેવા કે જેમણે ઓલરેડી કરેલી છે ને દે આર રેડી ફોર એની ટાઈમ ટુ ડુ સમ સેવા, રાઈટ. તો લાઈક ધેટ આપણું ગ્રુપ હોવું જોઈએ. તો એના હેડ જે છે પંકજ આંગરી પ્રભુ, અને ઇનફેક્ટ ઇસ્કોન મિનિસ્ટ્રી ઓફ ડીટી વર્શિપના પણ એ આઈ થિંક હી ઇઝ હેડિંગ ઇસ્કોનની જે મિનિસ્ટ્રી છે. તો એકવાર જ્યારે શરૂમાં એ આવ્યા હોય છે તો એ જય પતાકા સ્વામી ગુરુ મહારાજને મળે છે અને કે મારે પર્સનલ પ્રશ્ન પૂછવો છે. એટલે કે યસ પૂછો. તો કે જય પતાકા સ્વામી મહારાજને કે આપણી પવિત્રતા ના હોય તો પવિત્ર થઈએ ત્યાં સુધી રાહ જોવાની અને પછી આપણે ભક્તિમય સેવા શરૂ કરવાની. તો ગુરુ મહારાજ એકદમ ખડખડાટ હસીને કહે છે કે નહીં, that is not the process. Process is કે you start doing devotional service અને due to the virtue of devotional service you will get purified. દાખલા તરીકે આપણે જપ કરવાનું શરૂ કરીએ, એના જપના પ્રભાવથી આપણામાં પવિત્રતા આવે. આપણે બીજી બધી પ્રીચિંગ છે, આપણે વિગ્રહ સેવા છે, બીજી બધી સેવાઓ આપણે શરૂ કરીએ, ઓટોમેટિકલી આપણામાં પરિવર્તન આવતું જાય. ઘણા બધા ભક્તોના પોતાના અનુભવ હશે કે અધરવાઇઝ કોઈ પણ એડિક્શન છોડવું મુશ્કેલ હોય, પણ બાય ડિફોલ્ટ જેમ જેમ આગળ વધે એમ આવી જાય છે. એને કંઈક કમિટમેન્ટ, કોઈ વ્યક્તિ કમિટમેન્ટ આપવા તૈયાર થતું ના હોય, હું આજીવન આટલી સેવા કરીશ, પણ છતાંય આપી શકે છે. કેમ? એ પવિત્રતા બાય ધ વર્ચ્યુ ઓફ ક્લોઝનેસ ઓફ કૃષ્ણ. કૃષ્ણની જેટલા નજીક જઈએ છે એટલી એ પવિત્રતા આવતી જાય છે. એટલે કૃષ્ણ કેવા છે? શુદ્ધમ છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને અપાપવિદ્ધમ, એમની નજીક ગયેલો વ્યક્તિ ભલે ગમે તેટલો દુરાચારી હોય, પણ આપણે કદી એવું વિચારવું ના જોઈએ. પ્રભુપાદ કહે છે કે એ બહુ દુરાચારી છે ને આવું કરે છે, ભગવાનની ભક્તિમાં આવવાનો ડોર કરે છે. નહીં, હી વિલ ડેફિનેટલી બી સેવ. કારણ કે એ ત્યાં ને ત્યાં રહેશે તો ચોક્કસ એ પવિત્ર થઈ જશે. હે ને? આપણી સાથે કોઈ વ્યક્તિ આવ્યા હોય, દાખલા તરીકે આપણા પ્રભુ જનરલી એક્સપ્લેન કરે છે કે આપણું ઓનલાઈન સર્કલ છે, સમજો કે ઓનલાઈન સર્કલમાં 7-8 લોકો આવ્યા, અત્યારે એક્ટિવલી સમજો કે થોડાક હજાર લોકો હોય, 8-10 હજાર લોકો હોય, જે કંઈ પણ હોય, તો કે એમાં ઘણીવાર આપણને એવું લાગે કે ફલાણી વ્યક્તિમાં આ દોષ છે, પેલી વ્યક્તિમાં આ દોષ છે. કોઈ પણ દોષ રહી તો કોઈ નથી ને. અને મારામાં પણ કઈ દોષ હોય, તમારામાં પણ કઈ દોષ હોય, દરેક વ્યક્તિમાં હોય. આપણને આપણામાં જે ઓછું હોય બીજાનામાં કંઈક વધારે લાગે તો આપણે વી કેન નોટ બી ઇનટોલરેટ. કારણ કે જો એ વ્યક્તિ આપણી સાથે રહેશે, જો એ વ્યક્તિ ભગવત ભક્તિમાં જોડાયેલા રહેશે, તો ડેફિનેટલી એ ટાઈમ વિલ કમ કે એના દોષથી એ મુક્ત થઈ જશે. ક્યારેક વસન કરતો હોય, ક્યારેક અથવા બીજું કંઈક અવગુણ હોય, પણ હી વિલ ડેફિનેટલી બી પ્યોર બીકોઝ કૃષ્ણ ઇઝ શુદ્ધમ અપાપવિદ્ધમ, રાઈટ. એના કારણે કૃષ્ણને દોષ નથી લાગતો, કૃષ્ણ બીજા વ્યક્તિનો દોષ દૂર કરે છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ સટલ પોઈન્ટ. અને આ બે શબ્દો જે છે શ્લોક 8માં યાદ રાખવા લાયક છે. અને કૃષ્ણને કોઈ દોષ લાગતો નથી, અને દોષિત વ્યક્તિ કે વસ્તુ જ્યારે કૃષ્ણની પાસે આવે છે ત્યારે શુદ્ધ થઈ જાય છે. ઓકે, ધીસ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ. સો આપણે ધીસ ઇઝ ધ લાસ્ટ સ્લાઇડ ઓફ ધીસ પ્રેઝન્ટેશન. પ્રભુપાદ કહે છે કે પોતાના બાળપણમાં કૃષ્ણએ ઘણા બધા શક્તિશાળી અસુરોનો વધ કર્યો, અઘાસુર, બકાસુર, અને એવું કોઈ પ્રશ્ન જ નહોતો કે આ બધી શક્તિઓ ક્યાંથી આવી કૃષ્ણ પાસે. એની પાસે આ શક્તિઓ હતી. એમને કોઈ દિવસ વેઇટ લિફ્ટિંગનો અભ્યાસ નથી કર્યો, વજન ઉપાડવાનો, છતાં પણ એમને સડનલી બાળપણમાં આખો ગોવર્ધન પર્વત જે છે 7 દિવસ 7 રાત્રિ સુધી ઉપાડી રાખ્યો. એટલે આ બધું જ જે છે કેવું છે? અજુકતું છે. અને એ જ રીતે જ્યારે ગોપીઓની સાથે એમને રાસલીલા કરી તો એમને કોઈ સોશિયલ રિસ્ટ્રિક્શન, સામાજિક બંધન લાગુ પડતું નથી, અને એના કારણે એમને કોઈ જ અશુદ્ધિ પણ થતી નથી. એટલે ગોપીઓ પોતાના જેને કહેવાય કે શૃંગાર રસમાં ભગવાનને એપ્રોચ કરે છે, ભગવાન પાસે જાય છે, તો પણ ભગવાન જે છે એ ચૈતન્ય મહાપ્રભુ
સ્વરૂપે જ્યારે આવ્યા, એટલે કે સંન્યાસી, એકદમ સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ સંન્યાસી સ્વરૂપે આવ્યા, તો પણ એમને ભગવાનને અને ભગવાનના રાસલીલાના સ્વરૂપને અને ગોપીઓ સાથેના એમના પ્રણય આલાપ જે છે એને એમને બહુ જ ઉમળકાભેર સ્વીકાર્યો છે. બહુ જ સ્ટ્રિક્ટલી એ તો આ વ્યભિચારને એવોઇડ મતલબ કે અગેન્સ્ટમાં હતા. છોટા હરિદાસની વાત તો તમને બધાને ખબર છે. એને આત્મહત્યા કરી લીધી તો પણ ચૈતન્ય મહાપ્રભુએ કીધું કે એ ઓકે કર્યું છે. એને લાઈક દેટ હી વોઝ સો સ્ટ્રિક્ટ. અને છતાં એમને કૃષ્ણજીની આ લીલાઓનો સ્વીકાર કર્યો છે, કારણ કે પોતે કૃષ્ણ હતા ને એ કહેવા માંગતા હતા કે ધીસ ઇઝ સમથિંગ વિચ ઇઝ, એ જે છે ભગવાનના એ ગુણને દર્શાવે છે કે ભગવાન અપાપ વિદ્ધમ છે, ભગવાન શુદ્ધમ છે. ધીસ ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ. સો વિથ ધેટ વી કમ્પ્લીટ ધ સેશન નંબર 4 અને આપણે આવીએ છીએ હવે સેશન નંબર 5. સેશન નંબર 5 જે છે એમાં 9 થી 14 શ્લોકો જે છે એને કવર કરવામાં આવ્યા છે. અને ચેટ બોક્સ મેં જોયું નથી. ઓકે, હાજરી મૂકી છે, તો પ્લીઝ ફિલ અપ ધ એટેન્ડન્સ. ઓકે, ઇસોપનિષદ કોર્સ લેસન 5. તો પહેલું સેશન હતું, એમાં આપણે પહેલા 3 મંત્ર કે જેમાં ભગવાનની સર્વ માલિકી અને ભગવાનના નિયમો વિશેની ચર્ચા કરી હતી. સેશન 2 એમાં 4 થી 8 મહાભાગવતનું વિઝન એના વિશે જોયું હતું. નાઉ કમિંગ ટુ 9 to 14 કે જેમાં આપણે 2 ભાગ છે, 9 થી 11, 9, 10, 11 શ્લોક છે. એમાં અબ્સોલ્યુટ એટલે કે ભગવાન અને રિલેટિવ એટલે કે ભગવાનના સાપેક્ષમાં જે છે એના જ્ઞાનની ચર્ચા કરીશું. અને 12 થી 14 ભક્તિની સાપેક્ષતાની ચર્ચા કરીશું. અને 15 થી 18 મૃત્યુ સમયની પ્રાર્થનાઓ આપેલી છે. તો 9 થી 11 ઇન ટર્મ્સ ઓફ નોલેજ. અહીંયા આગળ એક ધમકી આપવામાં આવેલી છે 9મા શ્લોકમાં. ધમકી એ છે કે જે લોકો અજ્ઞાની પ્રવૃત્તિઓમાં જોડાયેલા છે એ નરકના, જેને કહેવાય ને કે બહુ જ અંધારા વિભાગમાં જવા તરફ પ્રગતિ કરી રહ્યા છે. અને એમાં પણ સૌથી ખતરનાક એમણે એ કીધા છે કે જે લોકો જ્ઞાનમાં રહેવાનો ઢંઢેરો પીટીને એ નરકમાં જઈ રહ્યા છે. એ શું છે એના વિશે આ શ્લોકમાં આગળ સમજાવશે પ્રભુપાદ, કે અત્યારની જે આધુનિક સંસ્કૃતિ જે છે એ બહુ જ પોતાની જાતને જ્ઞાન વિજ્ઞાનમાં આગળ હોવાનો દેખાડો કરે છે. અને ઘણા બધા લોકોને એમ કહે છે કે ભાઈ તમે કેળવણી આપો, શિક્ષણ આપો, પરંતુ આટલું બધું શિક્ષણ મેળવીને પણ લોકો મોટી મોટી ઉપાધિઓ મેળવીને, શિક્ષણ મેળવીને પણ વધારે ને વધારે દુઃખી થઈ રહ્યા છે. પહેલા કરતાં પણ વધારે દુઃખી. જે અભણ લોકો છે એ જોવા જાવ તો ભણેલા લોકો કરતાં સુખી હોય છે. કારણ કે વધારે પડતો ભાર શેની ઉપર મૂકવામાં આવે છે કે ભૌતિક વિકાસ ઉપર ભાર મૂકવામાં આવે છે. અને સૌથી મોટો જીવનનો જે વિભાગ છે આધ્યાત્મિક વિકાસ, એને અવગણવામાં આવે છે. અને એટલા માટે શું થાય છે કે વ્યક્તિ જે છે એ ખૂબ દુઃખી થાય છે. ઘણું ધન હોવા છતાં, ઘણી સુખ સમૃદ્ધિ, ઘણી સગવડો હોવા છતાં પણ જીવો જે છે દુઃખી છે. પ્રભુપાદ કહે છે કે ગોડલેસ લોકો જે છે, ભગવાન વિહીન સંસ્કૃતિના જે આ લોકો છે એ કેટલા ખતરનાક છે. તો કે એવા ખતરનાક છે કે જેવી રીતે એક પેલો મણીવાળો નાગ હોય, મણીવાળો નાગ જે છે એ સામાન્ય નાગ કરતાં વધારે ખતરનાક ગણાય. આ ઉદાહરણ પ્રભુપાદ આપે છે અને એના ઉપર ઘણું બધું ડેલિબ્રેશન પ્રભુપાદ કરે છે એમના લેક્ચરમાં પણ. તો એને કેવી રીતે સમજી શકાય કે ભારતમાં સમજો કે પહેલા જે લોકો હતા ઓછા ભણેલા હતા, અભણ હતા, છતાં પણ વધારે સુખી અને ભગવત ભક્તિમય હતા. રાઈટ. જેમ જેમ પાશ્ચાત્ય સંસ્કૃતિનું શિક્ષણ વધારે ને વધારે ફેલાવવામાં આવે છે, લોકો જે કોઈ પણ નવી પેઢી બહાર આવી રહી છે એ એકદમ આધ્યાત્મિકતાથી વિમુખ બની રહી છે. અને એના કારણે આખું વાતાવરણ જે છે આધ્યાત્મિકતાથી વિમુખ થઈ રહ્યું છે. અને લોકો જે છે પોતાનું સૌથી મોટી મૂડી, વ્યક્તિની સૌથી મોટી મૂડી શું છે? એની શ્રદ્ધા.
રાઈટ, ભગવાનમાં શ્રદ્ધા. એ શ્રદ્ધાની મૂડી જે છે એ ગુમાવી રહ્યા છે. વ્યક્તિ બહાર આવે ભણીને તો એને એવું હોય કે ભાઈ હું મારા તર્કનો ઉપયોગ કરવાનો છે, રીઝન, આઈ હેવ ટુ યુટિલાઇઝ માય રીઝન. તર્ક બુદ્ધિનો ઉપયોગ કરીને જ્યાં હોય ત્યાં તર્કનો ઉપયોગ કરવા જાય. તર્ક ખરાબ નથી, પરંતુ શ્રદ્ધાને છોડીને માત્ર તર્કનો સહારો લેવાથી વ્યક્તિ જે છે અંધકૂપમ એટલે કે અંધારા નર્ક તરફ ગતિ કરે છે. પ્રભુપાદ કહે છે કે આ બધા લોકો કેવા છે, બહારથી દેખાય કે આ બધા બહુ ભણેલા ગણેલા છે, અથવા તો ભૌતિક રીતે ખૂબ વિકાસશીલ છે, ખૂબ સગવડો છે, ખૂબ એસો આરામ છે, પરંતુ એ બહુ ખતરનાક છે. પ્રભુપાદ કહે છે કેવા, પેલા મણી હોય જેની ફણા ઉપર મણી હોય એવા નાગ જેવા ખતરનાક છે. સાદા નાગ કરતા આવા નાગ વધારે ખતરનાક છે ને. એટલે પ્રભુપાદ કહે છે કે આ જે વિકાસ છે, ભૌતિક વિકાસ, અથવા જે ભૌતિક કેળવણી માટે જે લોકો પ્રયત્ન કરી રહ્યા છે, જે લોકો ભૌતિક કેળવણી લઈ રહ્યા છે, એ લોકો જે અભણ લોકો છે એના કરતા વધારે ખતરનાક છે. અને બહુ જ જોરદાર સ્ટેટમેન્ટ. પ્રભુપાદ પોતે આટલા બધા વેલ એજ્યુકેટેડ ક્વોલિફાઈડ પર્સન છે, ઇંગ્લિશ, સંસ્કૃત એ ભાષાઓના પ્રખર જ્ઞાતા છે, અને તત્વચિંતક કહી શકાય, મોટામાં મોટા ફિલોસોફર કહી શકાય, શુદ્ધ ભક્ત છે. ને એ વ્યક્તિ આવું સ્ટેટમેન્ટ આપે એટલે આપણે એને બહુ જ કેરફુલી સ્ટડી કરવું જોઈએ કે શા માટે પ્રભુપાદ એવું કહે છે કે અભણ લોકો કરતા ભણેલા લોકો જે છે એ વધારે ખતરનાક છે. બીકોઝ પ્રભુપાદ જાણે છે કે ભણેલા લોકો જે છે એ પોતાની બુદ્ધિને વધુને વધુ ઇન્દ્રિય તૃપ્તિમાં રોકવાનો પ્રયત્ન કરે છે, અને એના કારણે તેઓ પોતાની સ્વાભાવિક શ્રદ્ધા જે છે ગુમાવી બેસે છે, અને ભગવાનના અસ્તિત્વને નગણવાને કારણે તેઓ જે છે એ પોતે તો ખાડામાં પડે છે, બીજાને પણ ખાડામાં લઈ જાય છે. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ કે નવી જે સંસ્કૃતિ છે, નવું જે ભણતર છે, એ અત્યંત અધોગતિમાં લઈ જવા વાળું છે. 10મા મંત્રમાં પ્રભુપાદ કહે છે કે the wise have explained that one result is derived from the culture of knowledge and that a different result is obtained from the culture of nescience. એટલે કે બે અલગ અલગ પરિણામો પ્રાપ્ત થાય છે, એક જ્ઞાનનું અને એક અજ્ઞાનનું. એવું જે બુદ્ધિશાળી લોકો છે એ સમજાવવાનો પ્રયત્ન કરે છે. તો 10મા શ્લોકના જે પર્પટ જે છે, ભાવાર્થ છે, એમાં પ્રભુપાદ પોઈન્ટ વાઇઝ, આઈ થિંક કેટલા 18 પોઈન્ટ છે, કેટલા છે, આઈ નીડ ટુ સી ધેટ, પણ પ્રભુપાદ પોઈન્ટ વાઇઝ જેને કહેવાય ને કે ગાઈડલાઈન આપે છે, ડૂઝ અને ડોન્ટ્સ આપે છે. આપણે બધાએ વાંચવી જોઈએ, સમજવી જોઈએ. 18 જ છે પ્રભુજી. 18 છે. યસ, થેન્ક યુ. સો અહીંયા સ્લાઇડમાં તો આપણે બધી લઈ શક્યા નથી, બીકોઝ ઇટ હેઝ કમ ફ્રોમ સેન્ટર. અતુલ કૃષ્ણ પ્રભુની સ્લાઇડ છે, પરંતુ એ 18 આપણે વાંચવી જોઈએ. બહુ જ મહત્વની સ્લાઇડ છે, બહુ જ મહત્વના પોઈન્ટ્સ છે એ બધા. તો વિદ્યાયા કલ્ચર ઓફ નોલેજ, જ્ઞાનની સંસ્કૃતિ, એમાં કહે છે કે વ્યક્તિએ પરફેક્ટ જેન્ટલમેન બનવાનો પ્રયત્ન કરવો જોઈએ અને બીજાને સન્માન આપવું જોઈએ. આ ક્વોલિટી જે છે બહુ જ ફંડામેન્ટલ ક્વોલિટી છે, બહુ જ મહત્વની ક્વોલિટી છે. એકચ્યુઅલી આપણા સમાજમાંથી ધીરે ધીરે આ ક્વોલિટી જઈ રહી છે. પ્રભુપાદ જે છે એ એમના ઈસોપનિષદના ભાવાર્થમાં કહે છે કે આજકાલના બાળકો જે છે એમને એ લોકો જ્યારે ઇન્ડિપેન્ડન્ટ છું અથવા તો હું કોઈને નમું શા માટે એવું જ્યારે કહે છે ત્યારે એમના માતા પિતાને આનંદ થતો હોય છે, પરંતુ એ બહુ જ ખોટું છે. આપણી સંસ્કૃતિ જે છે એ અધોગતિ તરફ જઈ રહી છે. પ્રભુપાદ બહુ જ ક્લિયરલી કહે છે કે નમવાનું જે છે એ નમવાનું ઇમ્પોર્ટન્ટ એટલા માટે છે કે લાઈક આપણે શારીરિક તપની વાત કરતા હતા ત્યારે પણ એમાં સૌથી પહેલું આવે છે પૂજા કરવી. કોની પૂજા કરવી? 4 વ્યક્તિનું નામ આવતું હતું. હા, માતા પિતા, ગુરુ, બ્રાહ્મણ, માતા પિતા. યસ, ગુરુ, બ્રાહ્મણ, માતા પિતા. રાઈટ, વી હેવ ટુ વર્શિપ ધેમ. વર્શિપ લખ્યું છે. નમવાનું તો વર્શિપનો એક ભાગ છે, અર્ચનમનો એક ભાગ છે નમવું, પણ બહુ જ ક્લિયરલી એમાં કીધું હતું કે એમની પૂજા કરવી, ત્યાં સુધીનું. એટલે ધીસ ઇઝ ધ કલ્ચર. અને એ કલ્ચર જે છે, નમવાથી માણસ નાનો થતો નથી, રાઈટ. ઓબ્વિયસલી નમવાથી એકચ્યુઅલી એ માણસનું એમ કહી શકાય કે નમ્રતા અથવા વિવેક જે છે એ દેખાય છે કે એનામાં એક ગુણ છે. ડેફિનેટલી બતાવવા માટે એ નહીં કરવું જોઈએ, પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે એ કલ્ચર જે છે ધીરે ધીરે આપણામાંથી નષ્ટ થઈ રહ્યું છે, અને પ્રભુપાદ એને એડવોકેટ કરે છે કે આપણે એને રીએસ્ટાબ્લિશ કરવું જોઈએ. એટલીસ્ટ તમે ઇસ્કોનમાં તમે જુઓ તો જ્યારે ભક્તો એકબીજાને મળતા હોય છે ત્યારે ઇમિડિયેટલી
એ એકબીજાને સન્માન આપતા હોય છે. નમે વાંછા કલ્પતરુભ્યશ્ચ કરે, તે ઉપરાંત આપણા ક્લાસીસમાં બધે વાંછા કલ્પતરુભ્યશ્ચ બોલાતું હોય છે. સેકન્ડલી એકબીજાને પ્રભુ કહેવા, રાઈટ? પ્રભુ મીન્સ તમે મારા માલિક છો, હું તમારો દાસ છું. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ બેસિક અન્ડરસ્ટેન્ડિંગ, રાઈટ? પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ ઘણી વાર કહે કે જ્યારે હવે હી હેઝ ટુ મીટ સો મેની પીપલ, રાઈટ? લાઈક કોલેજમાં જાય અથવા તો સમાજના મોટા, હમણાં જે કર્ણાટકા એસેમ્બલીના અધ્યક્ષ કે સ્પીકર એમને મળ્યા હતા, તો દે પીપલ ડોન્ટ અન્ડરસ્ટેન્ડ, રાઈટ? તો એમની વખતે ત્યાં આગળ હી કેન નોટ ટોક લાઈક પ્રભુ ઓર માતાજી ઓર લાઈક દેટ. પણ વેરી ઇમ્પોર્ટન્ટ કે જ્યારે આપણે આપણા દાયરામાં હોઈએ, ભક્તોની વચ્ચે હોઈએ, ત્યારે આપણે સમજવું જોઈએ, રાઈટ? અને અહીંયા આગળ પ્રભુપાદ કહે છે ગીવ પ્રોપર રિસ્પેક્ટ ટુ અધર. રિસ્પેક્ટ પણ કેવું? પ્રોપર રિસ્પેક્ટ, અને પ્રોપર, વેરી ઇમ્પોર્ટન્ટ. પછી વ્યક્તિએ પોતાને કહેવડાવવા માટે ધાર્મિક ના બનવું જોઈએ, અને કે ના મને કીર્તિ મળે તેના માટે આપણે આપણી જાતને ધાર્મિક કેળવીએ એ બરાબર નથી. એવા કપડાં પહેરીએ ને એવો હાવભાવ કરીએ, એવા દેખાવ કરીએ નહીં. આપણા વ્યવહારમાં હોવું જોઈએ. અને હું તો ફલાણા, હું દાખલા તરીકે આપણે દીક્ષિત થઈ ગયા તો કે હું વધારે ધાર્મિક છું અથવા વધારે આધ્યાત્મિક છું બીજા કરતા. નો, નોટ લાઈક દેટ. વી હેવ ટુ બી હમ્બલ એઝ ગ્રાસ. વેરી ઇમ્પોર્ટન્ટ. One should not become a source of anxiety to others by actions of his body, thoughts, minds and words. આ પણ બહુ મહત્વનું છે. આપણા શબ્દોથી, આપણા કાર્યોથી અથવા આપણા વિચારોથી બીજાને એન્ઝાયટી થવી જોઈએ નહીં. એન્ઝાયટી એટલે કે એના ચિત્તમાં ખળભળાટ થવો જોઈએ નહીં. દેન વ્યક્તિએ સહનશીલ થવું જોઈએ. ગમે ત્યારે કોઈ ઉશ્કેરે ત્યારે પણ વ્યક્તિએ સહનશીલ લેવું જોઈએ. આપણે વચ્ચે વ્યાખ્યા જોઈ હતી કે સાચા વૈષ્ણવની વ્યાખ્યામાં શું આવે છે કે જ્યારે એને ચેસ્ટાઇઝમેન્ટ થાય, જ્યારે એને લડવામાં આવે, અને ઇનફેક્ટ ઘણી વાર તો એવું હોય કે એનો વાંક ના હોય તો પણ હી વિલ હિયર ધેટ, અને એની સેવા કરવા માટે તત્પર રહેશે, સાંભળવા છતાં પણ. ધીસ ઇઝ કોલ્ડ અ રિયલ વૈષ્ણવ, રાઈટ? ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આ વિચાર જે છે એને ખાસ કરીને બ્રહ્મચારીની ટ્રેનિંગ છે, ઇસ્કોનની બ્રહ્મચારીની ટ્રેનિંગ, એમાં ખાસ કલ્ટિવેટ કરવામાં આવે છે. દાખલા તરીકે એમને જે છે બ્રહ્મચારીની ટ્રેનિંગ લેતા હોય એમને બુક ડિસ્ટ્રીબ્યુશનમાં મોકલવામાં આવે. ઘણી વાર બુક ડિસ્ટ્રીબ્યુશનમાં એવા લોકો મળે કે એ બોલે તો એના શબ્દે ગુસ્સો આવતો હોય, બરાબર? પણ નહીં, હી હેઝ ટુ કંટ્રોલ હિમસેલ્ફ, રાઈટ? અને એને એવું વિચારવું જોઈએ કે આ વ્યક્તિને પણ જો કૃષ્ણ કોન્શિયસ મળે તો કેટલું સારું. સો લાઈક દેટ દે ટ્રેન ઇટ. તમે પણ જ્યારે સેવા કરતા હો ત્યારે ઘણીવાર એવી વ્યક્તિઓ સાથે તમારે જેને કહેવાય કે ઇન્ટરેક્શન કરવું પડતું હોય કે તેના વ્યવહારથી તમને ઘણીવાર જેને કહેવાય ને પ્રોવોકેટિવ સિચ્યુએશન, એટલે કે તમને એમ થાય કે નહીં આ તો કેવી રીતે ચાલે, અને છતાંય તમે એવી સિચ્યુએશનમાં તમારી જાતને સહનશીલ કરી શકો તો પ્રભુપાદ કે સૂડ કરીને લખે છે તો આપણે ભક્તિમાં આગળ વધી શકીએ. વન સૂડ મતલબ કરવું જ જોઈએ. નેક્સ્ટ કે છે કે વ્યક્તિએ જરૂર બોનાફાઇડ સ્પિરિચ્યુઅલ માસ્ટર એટલે કે અધિકૃત આધ્યાત્મિક ગુરુની શોધ કરવી જોઈએ કે જે એમને ગ્રેજ્યુઅલી ધીરે ધીરે જે છે એ આત્મ સાક્ષાત્કાર પ્રતિ લઈ જાય, અને એવા ગુરુની પ્રતિ આત્મસમર્પણ કરવું જોઈએ, એમની સેવા કરવાનો પ્રયત્ન કરવો જોઈએ, અને એમને યોગ્ય પ્રશ્ન પૂછવા જોઈએ. તદ્વદ્ધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા, સેવા કરવી જોઈએ, રાઈટ? ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એટલે આધ્યાત્મિક ગુરુનું શરણું લેવું એ પ્રભુપાદે આમાં મૂક્યું છે સૌથી મહત્વનું. જેને કહેવાય ને કે કલ્ચર ઇન્કલ્ક્યુલેટ. આપણામાં વૈષ્ણવ કલ્ચર ત્યારે જ ઇન્કલ્ક્યુલેટ થાય કે જ્યારે આપણે કોઈની શરણાગતિ લેવા માટે તૈયાર થઈ હોઈએ. નહીં તો શું થાય, અત્યારનો સમાજ, અત્યારની પરિસ્થિતિ એવી છે કે મોટા ભાગના લોકોને એવું લાગે કે હું કોઈનો શિષ્ય શું કામ બનું, મારા હૃદયમાં ભગવાન બેઠેલા છે, અથવા તો હું પોતે પુસ્તકો વાંચીને હું જાતે જ્ઞાન લઈ લઈશ, ગુરુ મને શું જ્ઞાન આપવાના હતા, અથવા તો હું ક્યાં એમની સાથે મળવાનો હતો, કેવી રીતે થશે. નહીં, મારામાં એ હોવું જોઈએ કે મારે અનુગામી થવાનું છે. પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુનું હમણાં એક શોર્ટ આવ્યું હતું, પેલું શોર્ટ બનાવે છે ને રીલ્સ, એ આવ્યું હતું. એમાં પણ પ્રભુ કહે છે કે કોણ સારી રીતે જપ કરી શકે? એ વ્યક્તિ સારી રીતે જપ કરી શકે કે જે એવું વિચારીને જપ કરે કે હું શ્રીલા પ્રભુપાદના ઓર્ડરથી, મારા ગુરુ મહારાજના ઓર્ડરથી હું જપ કરી રહ્યો છું. મારા ગુરુ મહારાજના ઓર્ડરની 16મી માળા પૂરી થઈ, 15મી પૂરી થઈ, 14મી પૂરી થઈ, 13મી પૂરી થઈ, રાઈટ? સો ઓનલી બાય ઓર્ડર. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. 6થો પોઈન્ટ કીધો છે. 7મો પોઈન્ટ કે આત્મ સાક્ષાત્કારના જે સ્તર જે છે એને પહોંચવાનો પ્રયત્ન કરતા વ્યક્તિએ સિદ્ધાંતોનું પાલન કરવું, નીતિ નિયમોનું પાલન કરવું, જે શાસ્ત્રોમાં લખેલું છે. અને આપણને પ્રભુપાદે 4 નિયમો બહુ જ ક્લિયરલી આપેલા છે, એનું પાલન કરવું. દેન નેક્સ્ટ પોઈન્ટ છે કે જે આધ્યાત્મિક શાસ્ત્રો જે છે એના અધ્યયનમાં એકદમ દ્રઢ રહેવું.
એને રેગ્યુલર અધ્યયન કરવું અને જે અધ્યયન કર્યું છે એને હૃદયપૂર્વક જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરવો. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. શીલા પ્રભુપાદ જે છે એમને એટલો બધો કોન્ફિડન્સ હતો એમની સાથે ભાગવતમના 3 વોલ્યુમ હતા. હી વોઝ વેરી કોન્ફિડન્ટ કે આના સહારે જ આજ સાક્ષાત ભગવાન છે, એના સહારે જ હું આખા વિશ્વમાં પરિવર્તન લાવી શકીશ. એટલા બધા એમાં ફિક્સ હતા. આપણે જેમ જેમ ફિક્સ થતા જઈએ શાસ્ત્રમાં તેમ તેમ આપણી આત્મવિશ્વાસ વધતો જાય. One should completely refrain from practices which are detrimental to the interest of self-realization. એટલે આનુકૂલ્યને કૃષ્ણાનું શીલનમ ભક્તિ રુચ્યતે. જે અનુકૂળ નથી એનો અસ્વીકાર કરવો બહુ જ મહત્વનું છે. લાઈક ઘણીવાર ટેમ્પટિંગ હોય પણ કૃષ્ણ પ્રસાદ મળતો હોય તો કૃષ્ણ પ્રસાદ જ લેવો જોઈએ. એઝ ફાર એઝ પોસિબલ વી શુડ એવોઇડ. અને ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. દાખલા તરીકે ઘણા બધા લોકો ઘણા બધા મૂવીઝ જોવા જાય, ઘણી બધી નોવેલ્સ વાંચતા હોય, મે બી સ્પોર્ટ્સના ઘણા બધા એવા એટ્રેક્શન્સ હોય, એમાં લોકો કલાકો વ્યસ્ત કરે. દાખલા તરીકે આજે વી ડોન્ટ વોન્ટ ટુ સે કે બહુ મૂર્ખ છે, પણ ધ ફેક્ટ ઇઝ જેને ખબર પડી છે, જેને શાસ્ત્રોમાંથી તે જોવે કે ભાઈ 7-8 કલાક જીવનના મહત્વના એની પાછળનું ઉન્માદ, વાય વી શુડ વેસ્ટ ધેટ. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તમે બધા પણ એ સમજીને તમે યુ આર કમિંગ એટ સાંજે રવિવારની સાંજના 5 વાગે યુ આર એબલ ટુ ઇન્વેસ્ટ. ધેટ શોઝ કે કૃષ્ણની કૃપાથી, ગુરુની કૃપાથી એ રિયલાઇઝેશન આવ્યું છે. ધેન નેક્સ્ટ ઇઝ કે જે જરૂર હોય એનાથી વધારે સ્વીકારવું નહીં. બહુ મહત્વનું છે. એકચ્યુઅલી આપણે બધા ધનોપાર્જનમાં પડ્યા છીએ અને હવે તો મોટે ભાગે હસબન્ડ વાઈફ બંને કમાતા હોય અને ઘણી બધી આવક હોય અને તો પછી એક ટાઈમલાઈન હોવી જોઈએ અથવા તો એક લેવલ હોવું જોઈએ. એક બહુ જ એડવાન્સ ડિવોટી છે એ મને મળ્યા હતા, તો એ કહેતા હતા કે આ બહુ જ સૌથી વધુ અઘરી વસ્તુ છે. મેં કીધું કેમ અઘરી વસ્તુ લાગે છે? કે મેં કે જ્યારે મારા લાઈફમાં આ બધું શરૂ કર્યું, કૃષ્ણ કોન્શિયસનેસમાં એ બહુ જ આગળ પડતા છે અને ગુરુ મહારાજની પણ ખૂબ એમની પર કૃપા છે અને ખૂબ ધન સમૃદ્ધ છે, અત્યંત સમૃદ્ધ કહી શકાય. તો પણ એ કહે છે કે મેં ટાઈમલાઈન નક્કી કરી હતી કે બહુ તો આટલા વર્ષ છે ત્યાં સુધી હું ધનોપાર્જન કરીશ. ટાઈમલાઈન પાસ થઈ ગઈ, પહેલી ટાઈમલાઈન, બીજી ટાઈમલાઈન, ત્રીજી ટાઈમલાઈન પાસ થઈ ગઈ. દેન સેકન્ડલી એવું નક્કી કર્યું હતું કે ટાઈમલાઈન નહીં તો કે આટલું ધન મળે તો એનાથી પછી હું સંતોષાઈ જઈશ. તો કે એની બી એક લિમિટ સેટ કરી હતી. એ લિમિટ જતી રહી, એના પછીની લિમિટ જતી રહી, એના પછીની લિમિટ જતી રહી. ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ લીવ. હા, ડેફિનેટલી સમય ઓછો કર્યો છે કે જેટલો સમય ધનોપાર્જનમાં જતો હતો એનો અડધો કર્યો, અડધાનો અડધો કર્યો, પણ સ્ટીલ કે ઇટ ઇઝ નોટ પોસિબલ ટુ લીવ. એટલે આ જે છે પોઈન્ટ એ બહુ જરૂરી છે. એના માટે વારે વારે વિચાર કરીએ અને એવા લોકોને સંગમાં રહીએ તો જ આપણે આ કરી શકીએ કે જેટલું જરૂર હોય એનાથી વધારે લેવું નહીં. વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. નોટ એક્સેપ્ટ મોર દેન હી રિક્વાયર્સ. આપણને ભગવદ્ ગીતાના અધ્યાયમાં ત્યારે નારદજી શિકારી જે છે એને લાસ્ટ ઇન્સ્ટ્રક્શન આપે છે. શું આપે છે? તારી પાસે બહુ આવશે, મૃગારીને કહે છે તારી પાસે બહુ આવશે પણ તું સ્વીકાર એટલો જ કરજે કે જેટલી તારે જરૂર હોય. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ એન્ડ વેરી ડિફિકલ્ટ અધરવાઇઝ. પછી વ્યક્તિએ જે છે પોતાને શરીર ના ગણવું જોઈએ અને શરીરની સાથે જે છે એને બધું પોતાનું ના ગણવું જોઈએ. અને વ્યક્તિ જ્યાં સુધી શરીરમાં છે ત્યાં સુધી એને જ્યાં સુધી એ પોતાને ભૌતિક શરીર સમજે છે ત્યાં સુધી એને જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં ફસાતા જ રહેવું પડશે. એટલે હંમેશા પોતાની સ્પિરિચ્યુઅલ આઈડેન્ટિટી જે છે કે હું ભગવાનનો દાસ છું તે રિવાઇવ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. જેટલી જરૂર હોય એનાથી વધારે અનુકૂળતાઓ અથવા તો જે નેસેસિટી છે એનો સ્વીકાર ના કરવો. એક ઘર છે મારે 5 ઘર જોઈએ, આટલું છે મારે આટલું વધુ મોટું જોઈએ, રાઈટ, આટલા કપડાં જોઈએ છે એનાથી વધારે કપડાં જોઈએ, આટલું ખાવા જોઈએ છે એનાથી વધારે ખાવા જોઈએ. તો એ બધું જ જે છે આપણા સ્પિરિચ્યુઅલ એડવાન્સમેન્ટમાં આડખીલી રૂપ કરે છે. લાઈક પ્રભુ યુઝ ટુ ટેલ કે જરૂર હોય એટલી વસ્તુ આવે, એનાથી વધારે આવે તો જે પડ્યું છે એમાંથી એ વસ્તુ કાઢી દેવાની. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. થાળીમાં તમે 4 વસ્તુ જમતા હો, 5મી વસ્તુ આવે તો જે 4 છે એમાંથી એક કાઢી નાખો. કપડામાં આટલા છે એમાંથી એક વધારે આવે તો જે છે એને કાઢી નાખો. સો ધીસ ઇઝ હાઉ યુ કેન મેનેજ. હિઝ ગ્રેસ શ્રીનિવાસાંગન પ્રભુ, આપણા શ્રીવાસાંગન પ્રભુ આપણા ઇસ્કોનના, એ પણ કહેતા હતા કે કેવી રીતે તમે બચી શકો માયાની લપેટમાંથી. તો કે ઓનલી બાય ઇમ્પ્લિમેન્ટિંગ ધ રૂલ ઓફ રૂપ ગોસ્વામી. રૂપ ગોસ્વામી શું કરતા હતા? તો કે એમને પોતાનું જે કંઈ પણ હતું અડધું જે છે કૃષ્ણ કોન્શિયસનેસમાં આપી દીધું, 25% જે છે પોતાના રિલેટિવ્સ માટે રાખ્યું, 25% ઇમરજન્સી માટે. સો લાઈક ધેટ એ કરે. એમની પાસે ઘણું ધન હતું, આપણા બધા કરતા તો જેને કહેવાય કે
અબજો ગણા વૈભવશાળી હતા, પણ સ્ટીલ હી વોઝ નોટ ટ્રેપ. તો આપણે એને ઇમ્પ્લિમેન્ટ કરશું તો આપણે પણ ટ્રેપ નહીં થઈએ. દેન જીવનના ઉતાર ચઢાવમાં આપણે સુખી દુઃખી ના થવું જોઈએ, કારણ કે આ બધી જે લાગણીઓ છે એ મનનો ઉપજાવ છે. વ્યક્તિએ પોતાના જે કહે છે ને પુત્ર દારાસુ, એની સાથે વધારે એટેચ ના હોવું જોઈએ. વેરી ઇમ્પોર્ટન્ટ. પતિ પત્ની કે બાળકો સાથે, અને ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે પેલા ઘાસના તણખલાની જે પાણીની ઉપર હોય ને થોડી વાર માટે ભેગા થાય ને છૂટા પડે છે, એવી રીતે છૂટા પડીએ છીએ. સો વી હેવ ટુ બી ફર્મ કે મારે જેવી રીતે નદીને પાણીમાં મળવાનું છે, મારે ભગવાનના સેવામાં લાગવાનું છે, અને છેવટે ભગવત ધામ પહોંચવાનું છે. ભગવાનના શુદ્ધ ભક્ત, અનન્ય ભક્ત બનવું જોઈએ, અને એમને ખૂબ ધ્યાન સાથે સેવા કરવી જોઈએ, એકાગ્રતાથી. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. જપ કરતા હોઈએ અને બીજી 10 વસ્તુ કરતા હોઈએ, નોટ લાઈક ધેટ. એકાગ્રતા હોવી જોઈએ. અને વ્યક્તિએ બહુ જ ધાંધલ અવાજોવાળા જગ્યાઓથી દૂર રહેવાનો પ્રયત્ન કરવો જોઈએ. ક્વાઇટ એટમોસ્ફિયર, શાંત જગ્યાએ, અને એ રીતે ભગવાનની ભક્તિ કરવી જોઈએ. એવી જગ્યાએ રહેવું જોઈએ કે જ્યાં એવી રીતે હોબાળો ઓછો હોય. અને પ્રભુપાદ કહે છે તમારે ભૌતિક જ્ઞાનીના બદલે આધ્યાત્મિક વિજ્ઞાની બનવું જોઈએ, આધ્યાત્મિક તત્વચિંતક બનવું જોઈએ, કે કારણ કે એ જ્ઞાન છે આપણી સાથે હંમેશા રહેશે, જન્મ ઉપરાંત પણ રહેશે, જન્મ મરણ ઉપરાંત પણ રહેશે. તો આ 18 પ્રોસેસીસ છે બહુ મહત્વની છે. અને ભક્તિ વિનોદ ઠાકુરનો પ્રભુપાદ રેફરન્સ આપીને કહે છે કે માયાની શક્તિ બહુ પ્રબળ છે, જો આપણે આને ફોલો કરશું તો જ આપણે તેનાથી બચી શકીશું. So with that we will end it today. It was a 1 hour short session, and next time onwards we will take શ્લોકા નંબર 11. 11મા શ્લોકથી આગળ રહેશું. અહીંયા આગળ ધીર અને અધીરનું પણ વર્ણન આપેલું છે, અને બધાને વિનંતી છે કે બુક્સ વાંચવી જરૂરી છે. સો પ્લીઝ ડુ રીડ બુક્સ. અને પછી જે આપણું સ્ટુડન્ટ હેન્ડબુકમાં ક્વેશ્ચન આન્સર આપેલા છે, તે ક્વેશ્ચન આન્સર, તે બે વસ્તુ કરવાથી આપણે લગભગ બધા જ મહત્વના મુદ્દાને કવર કરી શકીશું. સો વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ઈશોપનિષદ કી જય. સદગુરુદેવ કી સદગુરુદેવ જય. કી જય. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ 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 હરે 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 Hare રામ Rama, હરે હરે રામ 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 હરે હરે Hare હરે. હરે. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ.